બટેકા, મોટા મોટા બટેકા. આજે આપણે બટેકામાંથી બનતી ફેવરેટ આઈટમ ફ્રેન્ચ ફ્રાય બનાવવાના છીએ. વેલકમ ટુ અન્નદાનમ સ્ટોરી. મીઠું, તેલ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ, ફ્રેન્ચ ફ્રાઈઝ, અમે વિલેજ સ્ટાઇલ કુકિંગમાં ફ્રેન્ચ ફ્રાય બનાવી અને નાના નાના બાળકોને ખુશ કર્યા. આ જ રીતે અમારો ઉત્સાહ વધારવા માટે અમારી બંને ચેનલ અન્નદાનમ સ્ટોરી અને અન્નદાનમ સ્ટોરી વ્લોગને
લાઈક શેર સબસ્ક્રાઇબ અને કરતા રહો. કોમેન્ટ આપતા રહો એટલે અમારો ઉત્સાહ વધતો રહે.